ચાલો આજે આપણે બનાવીશું સુરતી સોલો, જે સુરતની ફેમસ આઈટમ છે. સાદીમાં લગભગ આ આઈટમ હોય છે. એને બનાવવા માટે લગભગ મારે 500 ગ્રામ ચોખાની જરૂર છે. તો એને મેં પાણીમાં પલાળીને લગભગ 100% એને બોઇલ કરી લીધા છે. અને એના માટે સૂકો મેવો જેવો આલુ, દ્રાક્ષ, કાજુ બદામ, તમામ સૂકા મેવા, પાઇનેપલ જોઈશું. હવે એના માટે સૌથી પહેલાં મેં ચાસણી બનાવી છે. લગભગ 500 ગ્રામ ખાંડ નાખીને એમાં પાઇનેપલના પીસીસ કરીને નાખ્યા. આમાં કમળક પણ નખાય, પણ મારી પાસે અવેલેબલ નથી એટલે મેં સ્કીપ કરી દીધી છે. એમાં 2 લીંબુનો રસ, 50 ગ્રામ જેટલું દહીં અને બાફેલા ચાવલ, જેને મેં 100% કૂક કરી લીધા હતા, એ ચાવલ નાખીને એમાં ઉકળવા દીધું. હવે એક પેનમાં હું ઘી લઈશ 50 ગ્રામ જેટલું, અને ઘીમાં થોડાક તજ લવિંગ અને આખી ઇલાયચી નાખીને થોડીક વાર એને ગરમ થવા દઈશ. ત્યાર પછી એમાં તમામ સૂકા મેવા, જે કાજુ, બદામ, પિસ્તા, આલુ, તમે જે નાખવું હોય તે નાખી શકો છો. તેને થોડીક વાર સાંતળવા દઈશ ઘીમાં સતરાઈ જાય બરાબર એટલે એને હું પેલા ઉકળતા ચાવલમાં, જેમાં ચાસણીમાં આપણા ચાવલ ઉકળી રહ્યા છે, એમાં નાખી દઈશ. અને લગભગ ધીમી આંચે એને હું 15 થી 20 મિનિટ સુધી થવા દઈશ. એટલે સરસ મજાનો આપણો સુરતી સોલો તૈયાર થઈ જશે. જોઈ શકો છો તમે કેવું મસ્ત મજાનું દેખાય છે. આ છે આપણો સુરતી સોલો, જે તમે એન્જોય કરીને બતાવજો કે કેવું બન્યું છે. અને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂર જણાવજો. ઓકે, થેન્ક યુ.